થઈ ગયા છે હે કાલે હવે આમાં એક જ થર લેવાનું છે અને કાલે એક વાગશે એટલે પૂરું થઈ જશે તો પછી કેટલા દિવસ ઘરે બેસવાનું વિજય વિજય હરમણભાઈ તો વિજય પણ મિસ્ત્રી સાહેબનો કોન્ટેક છે તે ઓર્ડર તો આવી ગયો વિજય પણ જવાનો છે આ તો ખાલી અહીંયા એક થર લાગી જાય પછી ખુરશી વાર આવે ખુરશી બાંધી જાય પછી અમારું કામ ચાલુ છે પછી કન્ટિન્યુ કેટલા દિવસ ચાલુ 5 દીમાં તો લેન્ટર પૂરી જાય 5 દીમાં લેન્ટર તો 2 દિવસ લેપ 2 દિવસ લેપ